ધોરણ સાયન્સ રસાયણ વિજ્ઞાન ના એકમ નંબર 1 કે જેનું નામ છે રસાયણ વિજ્ઞાનની કેટલીક પાયાની સંકલ્પનાઓ, એમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવી છે મોલ અંશ વિશે, જેના કૌંસમાં મેં સંજ્ઞા લખી છે કેપિટલ X. એક એમસીક્યુ પૂછી લો, કયો એકમ તાપમાન બદલાતો નથી? આ એક પ્રકારની નોંધ મેં તમને લખાવેલી છે, તો એમાંથી તમે જવાબ શોધી નાખશો કે કયા એકમનું મૂલ્ય તાપમાન બદલાતું નથી. બરાબર ને? તો હવે હું વાત કરીશ વ્યાખ્યાની. વ્યાખ્યા શું છે? કોઈ પણ એક ઘટકના મોલની સંખ્યા, કોઈ પણ એક ઘટક, બે ઘટક હોય, દ્રવ્ય હોય અને દ્રાવક હોય. દ્રવ્ય એને કહેવાય કે જે ઓછો હોય અને દ્રાવક એને કહેવાય જે વધારે હોય. બંને ભેગા થઈ અને દ્રાવણ બનાવે, સોલ્યુશન. અને દ્રાવણના કુલ મોલની સંખ્યાના ગુણોત્તરને કોઈ પણ એક ઘટકના મોલ જોઈએ અને એના છેદમાં દ્રાવણના કુલ મોલની સંખ્યાનો ગુણોત્તર લેવાનો. કુલ મોલ એટલે દ્રવ્ય અને દ્રાવક, એનો મતલબ એવું સમજો કે અંશમાં દ્રવ્યના મોલ લો તો નીચે દ્રવ્ય વત્તા દ્રાવકના મોલ થાય, અને અંશમાં દ્રાવકના મોલ લખીએ તો છેદમાં દ્રવ્ય વત્તા દ્રાવકના મોલ, એને કુલ મોલ કહી દેવાય. એટલે આપણું કામ ટૂંકમાં પતે. કુલ મોલની સંખ્યાના ગુણોત્તરને મોલ અંશ કહેવાય. મેં સૂત્ર આપ્યું છે મોલ અંશ x બરાબર ઘટકના મોલ, લખ્યું છે અહીંયા ઘટકના મોલ. ક્લિયર? ગુણોત્તર એટલે ભાગાકાર, અહીંયા ગુણોત્તર દોરી દીધો, ભાગાકાર લીટી દોરી દીધી, એમ કહું છું. છેદમાં દ્રાવણમાં રહેલા બધા ઘટકોની કુલ મોલ સંખ્યા, ટૂંકમાં આપણે એવું લખી શકાય કુલ મોલ. અહીંયા નીચે શું લખી શકાય? કુલ મોલ. તમારે અત્યારે આખું લખવાનું છે, પણ સૂત્રની અંદર, દાખલાની અંદર કેમ લખીશું પછી સમજાવું છું. પણ હવે દાખલો ગણીએ ને તો જ મજા આવશે, નહીંતર સૂત્ર જોઈને તો કન્ફ્યુઝન ઊભું થશે, સાહેબ આ શું છે બધું. રાઈટ? ઓકે, ચલો દાખલા ઉપર જઈએ. એક દાખલો છે મારી પાસે, અહીંયા ચોપડીમાં નથી. 180 ગ્રામ પાણીમાં 4 ગ્રામ સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઓગાળી નાખીએ અને દ્રાવણ બનાવીએ. આ દ્રાવણ બની જાય તો એમાં નાખ્યો છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ ને, અને લીધું છે પાણી, તો આ બેવના મોલ અંશ શોધો એમ કે છે. એટલે દ્રાવણમાં રહેલા સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને પાણીના મોલ અંશ શોધો. આ પ્રશ્ન છે. જવાબની શરૂઆત કેવી રીતે કરવી? આપેલું જે કંઈ પણ છે તે પહેલા નોંધી લેવું. રાઈટ? સોડિયમ હાઇડ્રોક્સાઇડ નું દળ કેટલું આપવામાં આવ્યું છે? 4 ગ્રામ. 4 ગ્રામ. સોડિયમ હાઇડ્રોક્સાઇડ નું મોલર દળ તમે જાણો છો 40 ગ્રામ. મોલારિટી જેવા દાખલાઓ ગણ્યા સાંદ્રતાના, ત્યારે આ 40 ગ્રામનો ઉપયોગ આપણે કરેલો છે. હવે અહીંયા તમને પ્રશ્ન થશે કે સર તમે ડાયરેક્ટ દળ, મોલર દળ આવું બધું લખવાની શરૂઆત, તમને તો દાખલો આવડે છે એટલે લખ્યું, પણ અમને કેમ ખબર પડે કે અમારે આ લખવું કે આ વાપરવું? મિત્રો બોર્ડ ઉપર ધ્યાનથી જો, અહીંયા લખ્યું છે શબ્દ મોલ અને કુલ મોલ. એનો મતલબ આપણે મોલ શોધવાના છે. સમજણ પડી રહી છે? સૂત્રમાં શું મૂકશો? મોલ. શોધવાના શું છે? મોલ. આપ્યા છે શું? ગ્રામ. મેં પહેલા કહ્યું હતું કે ગ્રામ આપ્યા હોય તો મોલ શોધી લેવાના, અને મોલ શોધવાનું સૂત્ર કયું? મોલ બરાબર વજનના છેદમાં અથવા તો દળના છેદમાં આણ્વીય દળ, મોલર દળ. દળના છેદમાં મોલર દળ એવું વપરાય ને સૂત્ર મોલ માટે, તો એ મોલ શોધી લેવાના. એટલે મેં તરત લખ્યું પહેલા દળ અને પછી મોલર દળ. બોલો હવે પાણી માટેનું દળ કેટલું આપવામાં આવ્યું છે? 180 ગ્રામ. પાણીનું મોલર દળ, અણુભાર, આણ્વીય દળ જે કંઈ પણ કહેશો એ કેટલો છે? 18 ગ્રામ. જે ઓછો છે તે દ્રવ્ય છે, જે વધારે છે તે દ્રાવક છે. બે ભેગા થઈ તો દ્રાવણ બનાવશે. અહીંયા સુધીમાં કોઈ પણ તકલીફ છે? કોઈ પણ તકલીફ હોય તો તરત જ મારો કોન્ટેક્ટ કરજો, હું તમને ચોક્કસથી સમજાવીશ એને. તો આ ડેટા, આ મૂલ્ય જે આપેલા છે એમાંથી લખી નાખ્યા. હવે સરળ સ્ટેપ થઈ ગયું. પહેલા બેવના મોલ શોધી નાખો. બે એટલે કોણ? સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને પાણીના. અને પછી શું કરી દો?
કુલ મોલ કરી દો. ત્યાર પછી શું કરો, બેવના મોલ અંશ શોધો. કોના બેના? મારા અને તમારા? ના. કોના? દ્રવ્ય અને દ્રાવકના, એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને પાણીના. રાઈટ? એ શોધીને બેવનું શું કરી દો, કુલ મોલ અંશ કરી દો. રાઈટ? અને હું તમને અંતમાં શીખવાડવાનો છું, તમારો આખો દાખલો સાચો ખોટો તમને પરીક્ષામાં જ ખબર પડી જશે. તો અહીંયા હું વાત કરું NaOH ના મોલ, તો સૂત્ર શું છે? NaOH નું દળ છેદમાં NaOH નું મોલર દળ. NaOH નું દળ આપણે લખેલું છે 4 ગ્રામ, મોલર દળ છેદમાં 40 એટલે 1/10 એટલે 0.1 મોલ થયા. નેક્સ્ટ, પાણી માટે જાતે વિચારો. પાણીના મોલ બરાબર પાણીનું દળ ના છેદમાં પાણીનું મોલર દળ. પાણીનું દળ કેટલું આપ્યું છે? 180 ગ્રામ, હે ને? મોલર દળ કેટલું છે? 18. 18 એ દાન, 18 નો ગુણાકાર 10 થી કરીએ તો 180 એટલે સીધો જવાબ 10. હવે કુલ મોલ તો તમને આવડે. કુલ મોલ બરાબર શું? NaOH ના મોલ વત્તા પાણીના મોલ. જોઈ શકો છો અહીંયા સૂત્રને તમે. તો અહીંયા હું વાત કરું તમને કે આપણે લખેલું છે NaOH ના મોલ વત્તા પાણીના મોલ, તો 0.1 + 10 = 10.1 કુલ મોલ. 10.1 કુલ મોલ થયા. આ બેનો સરવાળો. હવે આ શોધતા જો આવડી ગયું તો આગળનું સ્ટેપ તો સરળ થઈ ગયું કે NaOH ના મોલ અંશ એટલે શું? તો આપણે લખ્યું છે ઘટકના મોલ, એટલે કોના મોલ? NaOH ઘટક છે, દ્રવ્ય છે, છેદમાં શું? કુલ મોલ. સાહેબ આટલું બધું નહીં લખવાનું, ના એટલું બધું શું કરવા લખવાનું? કુલ મોલ લખી દો. કુલ મોલ શેમાં હશે? દ્રાવણના હશે ને? હા, તો લખી શકાય દ્રાવણના કુલ મોલ. અન્યથા લખો કુલ મોલ. તો NaOH ના મોલ આપણે શોધીને લાવ્યા 0.1. કુલ મોલ છે 10.1. અહીંયા જોજો, ત્યાં ના જોશો, અહીંયા જો 0.1 ના છેદમાં 10.1, 0.1 ના છેદમાં 10.1. આ તો કેલ્ક્યુલેટર થી કરવાનું છે આપણે. 0.0091 ભાગાકાર આવશે આપણો. હવે હું વાત કરી લઉં અહીંયા તમારી પાસે કે મારે હવે શોધવા છે પાણીના મોલ અંશ. તો સૂત્ર કયું બની જશે? સૂત્ર એવું બનશે કે પાણીના મોલના છેદમાં દ્રાવણના કુલ મોલ અથવા તો કુલ મોલ. બોલો, પાણીના મોલ કેટલા છે? 10. કુલ મોલ કેટલા છે? 10.1. એનો મતલબ 10 ભાગ્યા 10.1, તો એ જવાબ આવે છે 0.901. અહીંયા હું વાત કરું કે કુલ મોલ અંશ બરાબર કેટલા? NaOH ના મોલ અંશ વત્તા પાણીના મોલ અંશ. NaOH ના મોલ અંશ વત્તા પાણીના મોલ અંશ એટલે 0.0091 વત્તા 0.901. એ ટોટલ કરી લેવાનું. એક સરવાળો કરશો એટલે આવશે ને? તો રાઈટ, ઓકે. હવે આ દાખલામાં ક્યાંય મૂંઝવણ હોય તો ચોક્કસથી પૂછો, પણ યાદ રાખી લેજો આ વસ્તુ. મેં વિડિયોના વચ્ચે તમને કહ્યું કે તમારો જવાબ સાચો ખોટો પરીક્ષામાં ખબર પડી જશે. 5 રિક્ષા જે કહીએ તેમાં જો તમારા કુલ મોલ અંશ દ્રવ્ય અને દ્રાવકનો સરવાળો કરો ને જવાબ 1 આવે, 0.99 આવે, 0.9998 આવે, રાઈટ? એનો મતલબ એને આપણે એક જ ગણીશું ને 0.99 જે હશે. તો જો તમારા કુલ મોલ અંશ 1 આવે તો સમજવાનું પરીક્ષામાં જ કે તમારો સંપૂર્ણ દાખલો સાચો છે. અને જો ત્યાં લોચા આવે છે, જવાબ 1 એક્ઝેક્ટ નથી આવતો, એક્ઝેક્ટ નો મતલબ 0.9998 ચાલે છે, 0.99 ચાલશે, 0.98 ચાલશે, તેને તમે =1 લખી શકશો. પણ જો 1 સુધી નથી પહોંચાતું તો એનો મતલબ કે ક્યાંક ગણતરીમાં ભૂલ છે, તો ગણતરીઓ ફરી તમારે ચેક કરવી પડશે. પણ એવું પરીક્ષામાં ડાયરેક્ટ ચેક કરવા બેસે એના કરતા અત્યારે પ્રેક્ટિસ કરી લઈએ ને. આવો થોડા દાખલા આપી દો. આ રહ્યા જો આપણી પાસે તૈયાર જ હોય, ગરમ ગરમ દાખલા, એકદમ ગરમ ગરમ ભજીયાની જેમ ગરમ ગરમ દાખલા. આવો ગણીએ. પહેલો K2CO3 પોટેશિયમ કાર્બોનેટ, Na2CO3 સોડિયમ કાર્બોનેટ, NaHCO3 સોડિયમ બાયકાર્બોનેટ, KHCO3 પોટેશિયમ બાયકાર્બોનેટ. મેં દરેકના તમને મોલર દળ આપી દીધા છે, સૂત્ર દળ આપી દીધા છે, તમારે ગણી લેવાના. પોટેશિયમના 1 ના કેટલા? તો 2 ના કેટલા? કાર્બનના 12, ઓક્સિજનના 16, 16 તરી 48, 48 વત્તા 12. પોટેશિયમનો નંબર 19, એકી સંખ્યા 2 થી ગુણો, 1 ઉમેરો 39, 19 દુ 38 વત્તા 1 39, 39 દુ 78,
કુલ કરો ને 138 થાય. હવે તમને ખ્યાલ આવી ગયો છે, આગળ મેં સમજાવેલું છે ક્યાં શું કરવાનું. આ જ પ્રશ્નમાં તમારે NaOH ને બદલે સૌપ્રથમ શું નોંધવાનું રહેશે? K2CO3. એટલે અહીંયા તમે શું લખશો? K2CO3. અહીંયા શું કરી દેશો? K2CO3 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 138 K2CO3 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 138. આ જવાબ બદલાશે. આ જવાબમાં ફેર નથી પડવાનો. કુલ મોલ તમારો જવાબ બદલાશે, કારણ કે અહીંયા જે આવશે તમે અહીંયા લખશો. એટલે અહીંયા લખશો K2CO3. સામેની બાજુ જઈએ. K2CO3 K2CO3. જે જવાબ બદલાયેલો અહીંયા આવશે એને તમે આની જગ્યાએ અહીંયા અંશમાં મૂકીને આ જવાબ બદલશો. આ અહીંયા પણ જવાબ બદલાશે, કારણ કે કુલ મોલ થોડા ઘણા આગા પાછા થવાના છે, નક્કી છે. અને કુલ મોલ અંશ એટલે K2CO3 ના મોલ અંશ વત્તા પાણીના મોલ અંશ. એટલે અહીંયા આ મૂલ્ય જે આવશે તે મૂકશો અને આ અહીંયા મૂલ્ય મૂકીને જવાબ 1 આવે. તો આજનો વિડિયો તમે સક્સેસફુલી સમજી ગયા છો. અને 1 ના આવે તો વિડિયો ફરી જોવાનો, દાખલો ફરી સમજવાનો. ચિંતા કરવાની જરૂર નથી. સંપર્ક મારો કરી લેવાનો. ત્યારબાદ આ બીજો દાખલો, ત્રીજો દાખલો અને ચોથો દાખલો એમ કરી અને આ 4 દાખલાની પ્રેક્ટિસ એક તો આ કરવાના છો તમે, ઉપરથી બીજા 4 એટલે ટોટલ 5 દાખલા થશે આપણી પાસે. 4 પ્રેક્ટિસ વર્ક છે, તો આજે જ એને ગણી લેશો. હવે વાત કરવી છે દર ટકાવારીની. દર ટકાવારી કયા સૂત્રથી શોધીશું? તો દર ટકા બરાબર દ્રાવ્યનું દર છેદમાં દ્રાવણનું દર. ફરી એકવાર સમજાવી દો. જે ઓછું હોય તે દ્રાવ્ય હોય, જે વધારે હોય તે દ્રાવક હોય, અને જ્યારે બે ભેગા થાય તો દ્રાવણ બનાવશે. હું તમને દાખલામાં સમજાવીશ. અને ટકાવારી શોધવી છે એટલે 100 થી શોધીશું. તો આ સૂત્ર છે. આવો દાખલા ઉપર જઈએ. પદાર્થ A ના 2 ગ્રામ ને 18 ગ્રામ પાણીમાં ઉમેરીને દ્રાવણ બનાવવામાં આવે છે. 1 મિનિટ. 2 ગ્રામ 18 ગ્રામ, આમાં ઓછું કોણ? 2. ઓકે, તો એને શું કહેશો? દ્રાવ્ય. એટલે લખ્યું છે દ્રાવ્યનું દર બરાબર 2 ગ્રામ. 18 તો 2 કરતા વધારે જ થાય ને, તો એ કોણ હશે? એ દ્રાવક હશે, બરાબર ને? જેમાં પેલા 2 ગ્રામ આગળ છે, તો દ્રાવકનું દર બરાબર 18 ગ્રામ. હવે ક્લિયર? આ બે ભેગા થાય દ્રાવ્ય અને દ્રાવક તો શું બનાવે? દ્રાવક. એમાં દ્રાવ્ય કેટલો? 2 ગ્રામ. દ્રાવક કેટલો? 18 ગ્રામ. 2 ને 18 20 ગ્રામ. આ રહ્યું સૂત્ર. પણ આપણે તો એના શોધવા છે, એટલે એના દર ટકા બરાબર એ નું દર છેદમાં કુલ દર, એટલે દ્રાવણનું દર એવું કહેવાય ને આપણાથી. ઓકે, ગુણાકારમાં 100%. એ નું દર કેટલું છે? 2 ગ્રામ. દ્રાવણનું કુલ દર કેટલું છે? 20 ગ્રામ. તો 2 ના છેદમાં 20 ના ગુણાકારમાં 100%, એટલે 2 ગુણાકારમાં 100 એટલે 200, અને 200 ભાગ્યા 20, બરાબર ને? એટલે અહીંયા તમે તરત જ શું કહેશો કે બંને 1 0 કેન્સલ, અને 2 નો ગુણાકાર તમે કેટલાથી કરી શકશો? 10. તો 10 દુ 20 એટલે 10, અને શૂન્ય percentage ટકાવારીની 10%. તો આ તો આ દાખલાની વાત થઈ, પણ તમે અહીંયા પ્રેક્ટિસ માટે એક કામ એવું કરી લેજો કે જ્યાં આપણે 2 ગ્રામ આપ્યા છે અત્યારે, ત્યાં તમે 6 ગ્રામ કરી લો પહેલા તો, બરાબર છે? અને જ્યાં તમને 18 ગ્રામ આપવામાં આવ્યા છે ત્યાં તમે 25 ગ્રામ કરી દેશો. અને આ જ પ્રમાણેનો એક પ્રશ્ન બનાવી લો અને પ્રેક્ટિસમાં એ દાખલો ચોપડામાં ગણી લેશો. એક આ અને 6 અને 25 મૂકી અને નવો એક દાખલો ગણી લેશો. થેન્ક યુ.